નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 12 ઓગસ્ટ 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ આગામી સમયમાં નવી વરસાદી સિસ્ટમ બનશે તો મઘા નક્ષત્રમાં સારા વરસાદનો રાઉન્ડ ઓગસ્ટના અંતમાં આવી શકે છે। સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમાં ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો તેમજ ટીડિયાપાડા, ઉંબરપાડા, નવસારી, તાપી, બીલીમોરા, વલસાડ આ બધા જે વિસ્તારો છે, સાપુતારા છે, ડાંગ છે, વાપી છે, તેમાં વરસાદની અત્યારે પૂરેપૂરી શક્યતા રહેલી છે। કપરાડા આજુબાજુના પણ કોઈ વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા વરસી શકે। તો પંચમહાલનું ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ લુણાવાડા આજુબાજુના વિસ્તારો છે, બાંસવાડા છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો ખાસ કરીને રાધનપુર, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, આબુ રોડ આજુબાજુ પણ વરસાદ વરસી શકે છે। બપોરના સમયની ખાસ અપડેટ જોઈએ તો નલિયા આજુબાજુના કચ્છના કોઈ વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડી શકે। તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દ્વારકા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, ગોંડલ, જસદણ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં પણ હળવા વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, દાહોદ પંથક તેમજ મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારો તેમજ પાલનપુર, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ બપોરના સમયે ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। રાજસ્થાન ઉપર જે સર્ક્યુલેશન છવાયું છે, જેના કારણે ગુજરાતની અંદર જે ભેજવાળા જે પવનો છે તે આવી રહ્યા છે અને વરસાદની શક્યતા છે। સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન જોઈએ તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તો ખંભાત આજુબાજુના વિસ્તારો, ભાવનગર, છોટાઉદેપુર, ગોધરા તેમજ રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયે પણ કચ્છના દરિયા કિનારાના વિસ્તારો, નલિયા, માંડવી, ભુજ આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ પડશે। તો ઉત્તર ગુજરાતમાં પણ આબુ રોડ આજુબાજુના ઘણા બધા વિસ્તારો, પાલનપુર છે, ખેડબ્રહ્મા છે, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા તેમજ આજુબાજુના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે। 14 તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં હળવા ઝાપટા પડશે। તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, બારડોલી, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારો છે તેમાં થોડો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે। હવે વાત કરીએ આપણે પવનની ઝડપ, તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને 57 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે। સૌરાષ્ટ્રમાં 45 થી 47, દક્ષિણ ગુજરાતમાં 47, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 38 કિલોમીટર પ્રતિ કલાક। તો 13 તારીખમાં આવતીકાલે 5 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન સૌથી વધારે પવનની ઝડપ 60ની, સૌરાષ્ટ્રમાં 52, દક્ષિણ ગુજરાતમાં 52 અને મધ્ય ગુજરાતમાં 41 કિલોમીટર પ્રતિ કલાક। હવે વાત કરીએ આપણે ખાસ કરીને 14 તારીખમાં તો કચ્છમાં 56, સૌરાષ્ટ્રમાં 49, દક્ષિણ ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાક। 15-16 તારીખથી પવનની ઝડપમાં થશે ઘટાડો। 16 તારીખમાં સૌરાષ્ટ્ર સિવાય કચ્છમાં 46, સૌરાષ્ટ્રમાં 42 તેમજ દક્ષિણ ગુજરાતમાં 46 જેવી પવનની મહત્તમ ઝડપ જોવા મળી શકે। આગામી 18 તારીખ આજુબાજુ પવનની ઝડપની અંદર થશે મોટો ઘટાડો, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ શકે છે। અત્યારે મિત્રો આ રીતે જે ગુજરાત ઉપર જે વાદળા છવાયેલા છે, તમે જોઈ શકો આ રીતે સમગ્ર ગુજરાત ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા છે, જેના કારણે આ બધા વિસ્તારોમાં
વરસાદની જે સંભાવના છે છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે. વાતાવરણ ખુલ્લું થવાની હજુ પણ કોઈ શક્યતાઓ નથી. ઓગસ્ટ મહિનામાં ઓછો વરસાદ અને વધુ વાદળછાયું વાતાવરણ આવી સ્થિતિ જોવા મળી છે. સપ્ટેમ્બરમાં પણ સારામાં સારો વરસાદી રાઉન્ડ આવી શકે છે. તેમજ ઓગસ્ટના અંતમાં મઘા નક્ષત્રમાં પણ એક વરસાદનો મધ્યમ સ્તરનો રાઉન્ડ આવી શકે છે. હવે મિત્રો જોઈએ આપણે આજે 12 તારીખમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની જે શક્યતાઓ છે તે દર્શાવવામાં આવી છે, જેમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વધારે વરસાદ પડી શકે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડશે. તો હવે વાત કરીએ આગામી સમયમાં 13 તારીખ માટે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળો ઉપર વરસાદ થઈ શકે છે. તેમજ સૌરાષ્ટ્રના જે ભાવનગર છે, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં છૂટો છવાયો વરસાદ પડશે. 14 તારીખની વાત કરીએ તો તેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળો ઉપર વરસાદ જોવા મળી શકે છે. બાકી કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં સૂર્યપ્રકાશિત વાતાવરણ રહેશે. આગામી 15 તારીખ અને 16 તારીખ માટે છૂટો છવાયો વરસાદ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પડી શકે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાતાવરણ ચોખ્ખું રહેશે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.